તમારે જે ખાવું હોય તે બનાવો, પણ એક વાતનું ધ્યાન રાખજો, ચૂલો ઠારવાનું ભૂલતા નહીં. કેમ? આજે રાંધણ સેટ છે, એ આજે રાત્રે ઘેરે ઘેરે શીતળામાં ચૂલામાં આળોટવા આવે એટલે. અરે અરે, આને તો હજી ચૂલોય નથી હળગાવ્યો. તઈ હું હાવ ટાઢી છે. અરે બા, ઈ તો કાનો રોતો હતો ને એટલે મોડું થઈ ગયું. એ હો, હવે જાવ ને દી આથમવા આવ્યો છે, રસોઈ બનાવી નાખો. એ હા બા. જેવું મારું અંગ બાળું એવું જ એનું પેટ બળશે. હું કોણ? શીતળા. બા જો તો મારા કાનાને આ શું થઈ ગયું? મારા પેટ, મારા કાના તને આ શું થઈ ગયું? અરે આ તો બળીને ભરતું થઈ ગયું. કેમ કે ચૂલો નતો ઠાર્યો? કાનાને સુવડાવતા સુવડાવતા મારી પણ આંખ વિસાઈ ગઈ. બા, હું ચૂલો ઠારવાનું ભૂલી ગઈ. આનો હવે એક જ રસ્તો છે, કાનાને લઈ અને જા શીતળામાને ગોતવા. હા બા. શીતળામાં, જય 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 શીતળામાં. અરે બેન, ક્યાં જાય છે? અરે ભાઈ, હું શીતળામાને ગોતવા જાઉં છું. અરે બેન, અમારું પણ એક કામ કરીએ ને, અમે બે ભાઈઓ દીકરા જબરિયાત કરીએ. અરે બેન, શીતળામાં મળે તો અમારે પણ સમાચાર આપજે ને. ભલે ભાઈ. અરે બેન રે બેન, ક્યાં જાશો? અરે, આ મને શેનો અવાજ સંભળાયો? અરે બેન, હું તલાવડી, તું ક્યાં જાશો? અરે બેન, હું શીતળામાને ગોતવા જાઉં છું. અરે બેન, તો મારા પણ સમાચાર લેતી જાને. ભલે બેન. હું તાજા પાણીની છલોછલ ભરેલી છું, છતાંય પશુ પંખી મારું પાણી કોઈ પીતું નથી. તો શીતળામાં મળે તો મારા પણ સમાચાર દેજે ને. હા બેન. શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં,
જય શીતળામાં. અરે માં, શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે. મારો દીકરો બળીને ભડથું થઈ ગયો છે, એટલે હું શીતળામાને ગોતવા જાઉં છું. લાય દીકરી, તારા દીકરાને હું ઘડીક રાખું. મારા માથામાં બહુ ડોલા પડ્યા છે, ઘડીક વીણી દે ને બટા. ભલે માં. દીકરી, મારું માથું ઠર્યું, તારું પેટ ઠર્યો. લે બટા તારો દીકરો. અરે માં, હું તમને જાણી ગઈ. તમે શીતળામાં છો. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. હવે હું કોઈ દિવસ સૂલો ઠાર્યા વગર નહીં છું. માં, મને તમારા દર્શન દો. માં, મને દર્શન દો. દીકરી, હવેથી આવી ભૂલ ન કરતી. ભલે માં, પણ મારે તમને બે સમાચાર દેવાના છે. બોલ દીકરી. માં, હું રસ્તામાંથી હાલી આવતી હતી તો મને બે ભાઈઓ મળ્યા હતા. એ સતત ઝઘડ્યા કરે છે, તો એના પાપનું નિવારણ આપો ને. જઈને એ બે ભાઈઓને જુદા પાડજે, પછી ઈ નહીં ઝઘડે. ભલે માં. અરે માં, મારે તમને બીજા પણ સમાચાર દેવાના છે. એક તલાવડી પાણીની છલોછલ ભરી છે, પણ એનું પાણી કોઈ નથી પીતું, તો એના પાપનું નિવારણ આપો ને. દીકરી, તું જઈને એક ખૂબો પાણી પીજે, એટલે બધાય પાણી પીવા મળશે. ભલે માં. જય શીતળામાં. જય શીતળામાં. અરે ભાઈઓ, હવે તમે બાંધતા નહીં. જય શીતળામાં. જય સીતારામ. જય સીતારામ. બા, જો મારા કાનાને આ હારું થઈ ગયું. મને શીતળામાં અહીંયા દર્શન આપ્યા. લાય લાય મારા કાના ને. ઓહો, મારા કાનાને સાજો કરી દીધો શીતળામાએ. જય શીતળામાં. જય શીતળામાં. આવતા વર્ષે મારે પણ ચૂલો ઠારા વગર સુઈ જવું છે, અને મારે પણ શીતળામાના દર્શન કરવા છે. હવે બધું રંધાઈ ગયું છે, અને મારે પણ ચૂલો ઠારા વગર સુઈ જવું છે, અને મારે પણ શીતળામાના દર્શન કરવા છે. હું કોણ? શીતળા, મારું આવું ઘોર અપમાન. જેવું મારું અંગ બાળ્યું એવું છે એનું પેટ બળશે. અરે અરે, આ મારા
દીકરાને હું થઈ ગયું? એ બા મારા દીકરાને હું થઈ ગયું? અરે ર આ તો શીતળામાનો કોપ છે. તે સૂલો નતો ઠાર્યો? ના બા, હું તો ભૂલી ગઈ હતી. હવે તો એક જ રસ્તો છે. તું તારા દીકરાને લઈ અને જા શીતળામાને ગોતવા. બા, શીતળામાં મને જરૂર દર્શન દેશે અને મારા દીકરાને સજીવન કરશે. હે ભલું કરજો શીતળામાં. હે શીતળામાં, હે શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં, મારા દીકરાને સજીવન કરજો. જય શીતળામાં, જય શીતળામાં. અરે બેન ક્યાં જાશો? હું શીતળામાને ગોતવા જ આવું છું. અમારું એક કામ કરજે ને બેન. અરે બેન અમે બે ભાઈઓ નકરા ફાયદા કરીશું. શીતળામાં મળે ને તો અમારા પણ સમાચાર દેશે ને. ના રે ના, મારે કાંઈ એવી નવરાઈ નથી. મારે તો જાવું છે શીતળામાને ગોતવા. હું કાંઈ નથી કહેવાની. અરે બેન રે બેન, આમ ક્યાં જાય છે? ઓ બેન, તને જ કહું છું. અરે આ મને શેનો અવાજ સંભળાણો? અરે બેન, હું તલાવડી, તું ક્યાં જાશો? અરે હું તો જાઉં છું શીતળામાને ગોતવા. અરે બેન, શીતળામાં મળે તો મારા પણ સમાચાર દેજે ને. અરે ના, મારે કાંઈ એવી નવરાઈ નથી. મારે તો જાવું છે શીતળામાને ગોતવા. બાય રે બાય, તું ક્યાં જાય છે? અરે માડી, મારો છોકરો બળીને ભડથું થઈ ગયો છે. હું જાઉં છું શીતળામાને ગોતવા. લાય તારો દીકરો રાખું મારા માથામાં, જોને બટા. ના રે ના, મારે તમારા માથામાં જોવાની નવરાઈ નથી. મારે જાવું છે શીતળામાને ગોતવા. મને શીતળામાં ક્યાંય નો મળ્યા. હે શીતળામાં, મારો દીકરો એ હાજો નો થયો. હે શીતળામાં, હે શીતળામાં, હે શીતળામાં. એ બા, મને ક્યાંય શીતળામાં નો મળ્યા ને મારો દીકરો પણ સજીવન નો થયો. એ શીતળામાં, જેવા મારી નાની વહુને ફળ્યા એવા હોને ફળજો. એ શીતળામાં, માફ કરજો અમને અને મારી મોટી વહુને પણ માફ કરી દીજો. એ શીતળામાં. હે શીતળામાં, હવે આવી ભૂલ હું ક્યારેય નહીં કરું. મને માફ કરી દેજો. તો પ્રેમથી બોલો, જય શીતળામાં, જય શીતળામાં, જય.